આજુબાજુની તમામ ઘટનાઓ। તમારા શહેરના તમારા જિલ્લાના નવીનતમ સમાચાર દિવસભરની ઘટનાઓનું વિવરણ જુઓ દિવ્યાંગ ન્યૂઝના સ્પીડ ન્યૂઝમાં સાંજે 4 કલાકે અને રાત્રે 8 કલાકે। नमस्कार दर्शक मित्रों, हूँ छु सोनल टोपीवाला, स्पीडी न्यूज में आपनु हार्दिक स्वागत छे। सूरत शहर में पल्सर बाइक पर स्नेचिंग करनार बे हिड्डा चोर ने शहर की क्राइम ब्रांचे झड़पी पाड़ी जेल भेगा कर्या छे। कपराड़ानी सरकारी हॉस्पिटल में ऑक्सीजन की बॉटलों की अछत सर्जाई छे। सारवार रहेला दर्दीना स्वजनोए स्वखर्चे ऑक्सीजन लावो पड़तो होवानो आक्षेप कर्यो छे। સુરતના ટાઇસ્ટર હોસ્પિટલની મહિલા તબીબ દ્વારા ચલાવાતા ઇન્જેક્શનનું કાળાબજારનું કૌભાંડ ઝડપાયું છે। અરવલ્લી જિલ્લાના મોડાસાના ઇટાડી ગામે ધાર્મિક શોભાયાત્રામાં ભીડ એકઠી મામલે વાયરલ થયેલ વિડીયોને આધારે રૂરલ પોલીસે 10 શખ્સો સાથે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે। અરવલ્લી જિલ્લામાં કોરોનાના વધતા કહેર વચ્ચે BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા ઓક્સિજન કોન્સન્ટ્રેશન મશીન કોવિડ હોસ્પિટલમાં ભેટ આપવામાં આવેલ છે। કપરાડાનું એક એવું ગામ જ્યાં કોઈ પિતા તેની પુત્રીના લગ્ન કરાવવા તૈયાર નથી। પાથાવાડા ગ્રામ્ય પંચાયત દ્વારા નવો બોર ચાલુ કરતા લોકોમાં ખુશી જોવા મળી છે। પાથાવાડામાં વાહનના અભાવે યુવકનો મૃતદેહ લારીમાં લઈ જવાનો વારો આવ્યો છે। લીમડી મિલન જીનના માલિક દ્વારા કોરોના દર્દીઓ અને મેડિકલ સ્ટાફને આજે લીલા નારિયેળ પાણીની પીવડાવવામાં આવ્યું હતું। લીમડી વોર્ડ નંબર 3 મોટા વાસમાં 25 વર્ષ પછી એક સાથે 16 મજૂર દ્વારા સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે। સુરતની નવી સિવિલ ખાતેની ત્રણેય બિલ્ડિંગમાં રવિવારે બપોરે એક સાથે ડોક્ટર સહિતના સ્ટાફે દર્દીઓને ફૂલ આપી વંદન કર્યા। બાદમાં 35 કેક કાપી અનોખી રીતે મધર્સ ડે ની ઉજવણી કરી હતી। સુરતમાં તાપી નદી પરનો કોઝવે ઓવરફ્લો થતા મોટી સંખ્યામાં લોકો લટાર મારવા નીકળી પડ્યા હતા અને સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કર્યો હતો। પાટણ શહેરમાં સાંજના સુમારે એકાએક અચાનક વાતાવરણમાં પલટો આવતા અને ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો। બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ઉચોસણ ગામે દૂધવા વન નંબરની કેનાલમાં આજે વહેલી સવારે 10 ફૂટ જેટલું ગાબડું પડતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો। સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા રામનગર ચારસ્તા પાસે લાઇફલાઇન હોસ્પિટલમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું। જગત વિખ્યાત યાત્રાધામ વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યાની ધરમશાળામાં 50 બેડ હોમ આઇસોલેશન સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે। સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે મહિલાઓ દ્વારા શીતળા સાતમ પાડીને ફૂલેરનો લાડુ બનાવી પાણીનો ઘડો માથે મૂકી બડિયાદેવ મંદિરે જઈને બડિયાદેવ તથા શીતળા માતાની પૂજા કરી માફી માંગવામાં આવી હતી। સુરતના સેટેલાઇટ વિસ્તારમાં ગઈકાલે રાત્રે 11 વાગ્યાની આસપાસ બે મિત્ર વચ્ચે જમવાને લઈને બબાલ થતા ખૂની ખેલ ખેલાયો હતો। અંબાજી આબુ માર્ગ પર આવેલા રાજસ્થાન સરહદ છાપરી ચેકપોસ્ટ પર છાપરી પોલીસના જવાનો દ્વારા બોર્ડર સીલ કરવામાં આવી છે। ગીર સોમનાથના ઈણાજ ખાતે પ્રવાસન અને મત્સ્ય ઉદ્યોગ મંત્રી જવાહરભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને જિલ્લા વહીવટી તંત્ર સાથે કોવિડ-19 સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ હતી। મારું ગામ કોરોના મુક્ત ગામ સંદર્ભે ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ અનારા પીઠાઈ અને છીપડીની મુલાકાત લીધી હતી। કઠલાલના પૂર્વ ધારાસભ્ય સરગસ્વ મગનભાઈ ગોકળભાઈ ઝાલાના પરિવાર તરફથી કઠલાલ કપડવંજની જનતા માટે એમ્બ્યુલન્સ આપવામાં આવી છે, જે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના હસ્તે અર્પણ કરવામાં આવી હતી। વેરાવળ સોમનાથ જોડિયા શહેરમાં પ્રભાસ પાટણ સ્થાનિક યુવાનો દ્વારા આજુબાજુના ગામોમાંથી લાકડા એકઠા કરી દરરોજ 25-30 મૃતદેહોને અગ્નિદાહ આપી અનોખી સેવા કરવામાં આવી રહી છે। ભાવનગર જિલ્લાના ગારિયાધર તાલુકાના ગારિયાધર આરોગ્ય કેન્દ્રમાં કોરોનાના કેસમાં ઘટાડો જોવા મળી રહ્યો છે।
जूनागढ़ पुलिस द्वारा लोकोना हितमा जूनागढ़ शहर में सिविल हॉस्पिटल खाते सरकार की गाइडलाइंस नु पालन थाय ते माटे कार्यवाही हाथ धरवामा आवी छे। दियोदर खाते कोरोना काल में दियोदर लाइन्स क्लब द्वारा दियोदर रेफरल हॉस्पिटल अने आदर्श हाईस्कूल खाते कोविड केर सेंटर ने मिनी ऑक्सीजन मशीन आपवामा आव्या छे। पाटण जिल्लाना रणकाठा विस्तारमां सेवाभावी संस्था अने डॉक्टरना सहयोग थकी ऑक्सीजन मशीन वसावी दर्दीओने मददरूप बनवा छेवाड़ाना विस्तारमां दर्दीओने मोटी राहत थवा पामी छे। कोरोना महामारीमां मृत्यु पामनार लोकोने आत्माने शांति अने जगत कल्याण माटे यज्ञ करवामां आव्यो हतो। मारू गाम कोरोना मुक्त गाम अभियाननी मेहसाणा जिल्लाए आगेवानी लीधी छे। जिल्लाना तमाम गामोमां कोविड केर सेंटर शुरू करवामां आवी रह्या छे। विसनगर एपीएमसी अने धारासभ्य ऋषिकेशभाई द्वारा सिविल हॉस्पिटलमां ऑक्सिजन प्लांट उभो करवामां आवशे जे कोरोना दर्दीओने आ प्लांट खूब ज उपयोगी बनी रहेशे। जूनागढ़ जिल्लाना चोरवाड़ा शहेरमां आवेल सरकारी हॉस्पिटलमां ऑक्सिजनना प्लांट चोरवाड़ा नगरपालिका पोताना खर्चे उभो करवा नगरपालिका प्रमुख जलपाबेन चुडासमा द्वारा हॉस्पिटलमां मेडिकल ऑफिसरने पत्र लख्यो हतो। साबरकाठाना ઈડરના કમાલપુર ગામે ઔષધિ થકી કોરોના ઉપર વિજય મેળવાય છે તેમજ અન્ય ગામડાઓ પણ ભારતની પ્રાચીન પરંપરાની અનુસરવા અપીલ કરી છે। સુરેન્દ્રનગર શહેરમાં ધોળીધજા ડેમ પાસે મેલડી માતાના મંદિર નજીક ખાડામાં નાહવા પડેલા દલવાડી સમાજનો યુવાન ડૂબી જતા ચકચાર મચી જવા પામી હતી। नेशनल हाईवे नंबर 48 ऊपर वडदला गामना पाटीए पूर झड़पे कड़ोदराथी नवसारी तरफ जती एक कारना चालके मोटरसाइकल चालकने अड़फेटे लेता 108 मार्फते गंभीर हालतमां हॉस्पिटल खसेड़वामां आव्यो हतो। दाहोद सांसद जसवंतसिंह भाभरे संजेल कोविड केर सेंटरनी समीक्षा बैठक करी हती। सरकार द्वारा पंचायतोने कोविड सेंटर उभू करवाना आदेश कराता छापी पंचायत द्वारा प्रशंसनीय कामगिरी हाथ धरवामां आवी छे। समग्र देश आजे कोरोना महामारीमां जीवी रह्यो छे त्यारे साचा मनथी सेवा करनारनुं अवसर खरेखर साचा मणसो चूकता नथी जेनुं उत्तम उदाहरण અલ્તાફ શેખ દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે। સુરત જિલ્લા એલસીબી પોલીસે નિશાન સની કારમાં ચોરખાના બનાવીને કરવામાં આવતી દારૂની હેરાફેરીને ઝડપી પાડી છે। સુરતના કડોદરા ચાર રસ્તાથી ચોરીની રિક્ષા લઈને ફરતા એક ઇસમને બાતમીના આધારે ઝડપી પાડવામાં આવ્યો છે। સુરતના વરેલીમાં પરપ્રાંતી યુવાનો અગમ્ય કારણોસર છતની એંગલમાં દોરી બાંધી ગળે ફાંસો લઈ જીવન ટૂંકાવ્યું હતું। અરવલ્લી જિલ્લાના રાજસ્થાન સરહદને જોડાતી રતનપુર બોર્ડર સીલ કરવામાં આવી છે। ઓક્સિજન પુરવઠાને પહોંચી વળવા માટે આણંદની અમૂલ ડેરી દ્વારા કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં 45 લાખના ખર્ચે ઓક્સિજન પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે। આજે અમૂલના ચેરમેન અને સાંસદના હસ્તે આ નવ નિર્માણ ઓક્સિજન પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું। સુરેન્દ્રનગરના ચુડા પીજીવીસીએલ કચેરીમાં ફરજ બજાવતા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ દાહોડિયા મહેન્દ્રભાઈનું કોરોનામાં મોત થતા શોકનું મોજું ફરી વળ્યું છે। જામનગરમાં એમપી શાહ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ તથા ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં આઉટસોર્સિંગની ફરજ બજાવી રહેલા કર્મચારીઓ દ્વારા પગાર વધારો કરવા સહિતની માંગણીઓ અંગે આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું। જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે પોતાની વિવિધ માંગણીને લઈને એનસીપી નેતા રેશમા પટેલ આજે સિવિલ હોસ્પિટલમાં આ મરણ અપવાસ પર બેસતા તેઓની પોલીસે ધરપકડ કરી હતી। માંડલ સેવા સહકારી મંડળી અને એડીસી બેંક દ્વારા માંડલ ગામમાં સેનિટાઇઝેશનની કામગીરી કરવામાં આવી હતી। તરસાળી નગરપાલિકા ખાતે આરોગ્ય મંત્રીએ મુલાકાત લીધી હતી। સુરેન્દ્રનગર શહેરમાં મહાત્મા ગાંધી સિવિલ હોસ્પિટલ ખાતે કોંગ્રેસ પ્રતિનિધિમંડળે મુલાકાત લીધી હતી। સુરતમાં લાવારી મૃતદેહને અંતિમધામ સુધી પહોંચાડવા માટે જનસેવા વેલફેર ટ્રસ્ટ એમ્બ્યુલન્સ સહાય માટે ફંડ એકત્ર કરવા રસ્તા પર ઉતર્યું છે।
પાલાસિનોરમાં પોલીસ દ્વારા ડોક્ટર અને મેડિકલ સ્ટોરના માલિક સામે અભદ્ર વર્તન કરતા મેડિકલ સેવા બંધ કરી હડતાલ કરવામાં આવી છે. મહીસાગરના સતરામપુરથી લુણાવડા માર્ગ ઉપર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સચિન બોણંદ ગામ તળાવ પાસેથી મુબસી નઝીર અહેમદ શેખને સચિન જીઆઈડીસી પોલીસે દારૂના જથ્થા સાથે ઝડપી પાડી મંગલ નામના ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે. સુરતના સચિન જીઆઈડીસીના પ્લોટ નંબર 387 નંબરના ગોડાઉનમાંથી રૂપિયા 1,80,000ના તાંબાના પાવર કેબલની ચોરી થતા સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ થવા પામી છે. સુરતમાં ઓક્સિજનની અછત વચ્ચે ડેપ્યુટી કલેક્ટર આરઆર બારડે ઓક્સિજન અંગે માહિતી આપી પડે પણ મોનિટરિંગ થતું હોવાનું જણાવ્યું હતું. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી સરકાર પર આક્ષેપો કરવામાં આવ્યા છે. અરવલ્લીના મોડાસામાં કોવિડ નિયંત્રણના જાહેરનામાનો કડક અમલ કરવા સૂચના આપવામાં આવી છે. મોડાસા ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર એનજી ગોહિલે વિડીયો બનાવી શહેરવાસીઓને અપીલ કરી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મ્યુનિસિપલ કોલેજ ખાતે ચાલતા ડેડિકેટ કોવિડ કેર સેન્ટરને પોરબંદર લોકસભાના સાંસદ રમેશભાઈ ધડુક દ્વારા એક એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે. ગારિયાધર તાલુકાની શ્રી પરવડી બ્રાન્ચ શાળાના મદદનીશ શિક્ષક પરેશકુમાર ગોવર્ધનભાઈ હિરાણી દ્વારા આવનારી પેઢીને વારસામાં ઓક્સિજન આપીએ અંતર્ગત ચાલો વૃક્ષ વાવીએ 2021 કાર્યક્રમ યોજવામાં આવ્યો. હાલોલ તાલુકાના મૂલધરી ગ્રામમાં લગ્ન પ્રસંગે જાહેરનામાનો ભંગ કરવા બદલ પાવાગઢ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પંચમહાલના સેરા રેફરલ હોસ્પિટલની ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે આરોગ્ય અધિકારી ડોક્ટર ભરત ગઢવીને સાથે રાખી મુલાકાત લીધી હતી. અરવલ્લીના મેઘરજના ઇપળોડા ગામે હેલ્થ એન્ડ વેલનેસ કર્મચારીઓના અભાવે સેન્ટરને ખંભાથી તાળા લાગ્યા છે. સોનગઢ તાલુકામાં કેટલાક ઝોલાછાપ ડોક્ટરો પૈસાની લાલચમાં લોકોને ગેરમાર્ગે દોરીને તેમના જીવ સાથે રમત કરી રહ્યા છે તે માટે જવાબદાર કોણ એક પ્રશ્ન ઉભો થયો છે. સુરતમાં એક યુવકે લગ્ન માટે દબાણ કરી એક યુવતી અને તેની નાની બહેન અને માતાને જાહેરમાં માર માર્યો હતો. આ મામલે હાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં માર્ક પોઈન્ટ 4 રસ્તા પાસે રેતી ભરેલું ડમ્પર ખાડામાં પડી જતા ઊંધું વળી ગયું હતું જેને લઈ વાહન વ્યવહારને પણ અસર થવા પામી હતી. અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે પર બસમાં આગ લાગી હતી. આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. યાત્રાધામ અંબાજીની બેંક ઓફ બરોડામાં ખાતાધારકોની લાઈન વચ્ચે સોશિયલ ડિસ્ટન્સના લીરે લીરા ઉડ્યા છે તો બીજી તરફ અંબાજીની દેના બેંક સામે માસ્ક વિના લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ઇસ્કોન ગ્રુપ અને શ્રીરામ જલારામ સદાવ્રતના સહયોગથી અમદાવાદની જીએમડીસી ખાતેના કન્વેન્શન હોલ ખાતે ભોજન સેવા અને 2 એમ્બ્યુલન્સ રાષ્ટ્ર સેવા અને સમર્પણ માટે આપવામાં આવી છે. જૂનાગઢના કેશોદના નાયબ પોલીસ અધિક્ષકનો વૃક્ષ અને પર્યાવરણ પ્રત્યેના પ્રેમને કારણે આજે કેશોદ નાયબ પોલીસ અધ્યક્ષની કચેરીમાં હરિયાળી છવાઈ ગઈ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભળિયામાં એકતા ગ્રુપ મંડળની મદદ તેમજ વેપારીઓના આર્થિક સહયોગથી કોવિડ સેન્ટર ખાતે કોરોના દર્દીઓ તેમજ દર્દી સાથે આવેલા સગા સંબંધીઓ માટે એક અનોખો સેવા યજ્ઞ ચાલુ કરવામાં આવ્યો છે. જામનગરની જીજી હોસ્પિટલમાં દાખલ દર્દીઓને હોસ્પિટલ સ્ટાફના મિસમેનેજમેન્ટને કારણે મુશ્કેલીઓ પડતી હોય અખિલ ભારતીય માનવ અધિકાર નિગરાની સમિતિ દ્વારા રજૂઆત કરાઈ છે. જૂનાગઢના વંથલીમાં કમોસમી વરસાદને લીધે રાવડાના જળમાં નુકસાન થયું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા ડ્રાઇવ ઇન સિનેમામાં આજથી ડ્રાઇવ ટુ વેક્સિનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. દિયોદરમાં કોરોનાના ગંભીર દર્દીઓ માટે દિયોદર આદર્શ હાઈસ્કૂલના કેમ્પસમાં જનસેવા કોવિડ કેર સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. સુરતના પલસાણાના તાથીથૈયા ખાતે મિલ સંચાલકોની દાદાગીરી સામે આવી છે. મિલ સંચાલકોએ કામદારોનો પગાર આપવામાં આનાકાની કરતા
કર્મચારીઓએ હોબાળો મચાવ્યો હતો। भाजप नेता भावसिंह राठौर निधन थयुं छे। पाटण हारीजना पूर्व धारासभ्य भावसिंह राठौर अमदावादनी खानगी हॉस्पिटल में निधन थयुं छे। पोरबंदर जिल्लाना कोरोना इंचार्ज सेक्रेटरी राज्यना स्टेम्प ड्यूटी कमिश्नर दिनेश पटेल पोरबंदर हॉस्पिटल की मुलाकाते पहुंचा हता। बनासकांठा जिल्ला में पण ग्राम्य विस्तार की हॉस्पिटलों पण हाउसफुल थई गई छे, जेने लईने दर्दीओ सारवार मेळववा हॉस्पिटल नी बहार ज तंबू होय के जळ ज्यां देखाय त्यां छायडो सुधी सारवार मेळववा मजबूर बन्या छे। कांग्रेस नुं डेलिगेशन बनासकांठा जिल्लानी मुलाकाते आव्युं हतुं अने जिल्लानी सरकारी हॉस्पिटल नी मुलाकात लई कांग्रेस आगेवानोए दर्दीओनी परिस्थिति अने सरकारना आयोजन नुं जात निरीक्षण करी हती, जेमां कोरोना महामारीमां सरकार दर्दीओनी सारवार संदर्भे निष्फळ निवडी होय तेवा आक्षेपो कर्या हता। बनासकांठा जिल्लाना कांकरेज तालुकाना मांडला गामना जागृत आगेवानो अने युवानो द्वारा गाममां आइसोलेशन वोर्ड तैयार करवामां आव्यो छे। पूर्व केन्द्रीय मंत्री हरिभाई चौधरीना प्रयासोथी मुंबई हीरा बजारना वेपारीओनी बनासकांठा जिल्लाने रूपिया 2.39 करोड़ना मेडिकल साधनोनी भेट अर्पण कराई छे। મહીસાગરના બાલાસિંહ નગરમાં કોરોનાના કપરા કાળમાં સેવા આપી રહેલા બે ડોક્ટરને પોલીસે કોઈ જ કારણ વગર પોલીસ મથકે બોલાવી 3 કલાક સુધી જેલમાં પૂરી રાખતા આજે તમામ મેડિકલ સ્ટોર સહિત દવાખાનાઓ બંધ કરી તમામ મેડિકલ એસોસિએશને આજે અચોક્કસ મુદ્દતની હડતાલમાં જોડાયા છે। સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પ્રાંતિજ તાલોડ કોંગ્રેસ સમિતિ દ્વારા કોરોનાના દર્દીઓને ઓક્સિજન અને બેડ મળી રહે તે માટે પ્રાંતિજ તાલોદના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારિયાની આગેવાની હેઠળ પ્રાંત કચેરી ખાતે તત્તા પ્રાંતિજ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું। છેલ્લા 4 મહિનાથી હત્યાના ગુનામાં પેરોલ જમ્પ કરી નાસ્તા ફરતા આરોપી યાસીન ઉર્ફે દૂધી હારૂનભાઈ ઘાંચીને સુરત એસઓજી પોલીસે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે। સુરતના કડોદરા જીઆઈડીસી પોલીસે આંતરરાજ્ય ગાંજાનું નેટવર્ક ધરાવનાર વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો હતો। આરોપી પાસેથી 2 દેશી તમચા 13 જીવતા કારતૂસ મળી આવ્યા હતા। સુરતમાં 4 મહિના પહેલા કતારગામ પોલીસ સ્ટેશનની હદમાં ગાંજા ભરેલા ટેમ્પાના ગુનામાં પકડાયેલ બિચેન્દ્ર ઉર્ફે બિચ્ચી પ્રફુલ જૈનને વરાછા મોદી મહોલ્લાના નાકા પાસેથી ઝડપી પાડી જેલ ભેગો કર્યો છે। સુરતમાં કોરોના કાળમાં સગર્ભા માતાએ દાળના દાણા અને મમરા પર ધાર્મિક મંત્રો લખી એકાગ્રતા વધારી રહી છે। શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ દ્વારા 20/5/2021 સુધી દર્શન બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે। બનાસકાંઠાના ડીસામાં 250 માળી સમાજના યુવાનોની ટીમ દ્વારા દર્દી અને તેમના સગા સંબંધીઓ માટે અનોખી ટિફિન સેવા શરૂ કરવામાં આવી છે। ભાવનગરના તળાજા તાલુકાના ઉંચડી ગામના તળાવમાં કોઈક અગમ્ય કારણોસર અસંખ્ય માછલીઓના મોતથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે। બનાસકાંઠાના દિયોદર રેફેલ હોસ્પિટલમાં છેલ્લા 10 દિવસથી સારવાર લઈ રહેલા ગીગીબેન કોરોનાને હરાવી કોરોના સામે જંગ જીત્યા છે। ડોક્ટર પ્રતિક રાઠોડ અને ડોક્ટર પંકજભાઈ તેમજ દિયોદર રેફેલ હોસ્પિટલ આરોગ્ય કર્મચારીઓ દ્વારા ખડે પગે કોરોના દર્દીઓની સારી આરોગ્ય સેવા અપાઈ રહી છે। પાટણ સિવિલ હોસ્પિટલમાં 26 કોરોના દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, ત્યારે આજે એક દર્દીને વેન્ટિલેટરના અભાવને કારણે મોત નિપજ્યું હતું। પાલનપુરના ધારાસભ્ય મહેશભાઈ પટેલે કહ્યું કે હું કોઈનું કામ કરતો નથી અને કરીશ પણ નહીં, કહેતો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે। પોરબંદર નર્સિંગ હોસ્પિટલના કોવિડ હોસ્પિટલમાં ફ્લોરિંગ અને લાદી તૂટી જતા ધારાસભ્ય બાબુભાઈ બોખરિયા સ્વખર્ચે રિપેર કરાવશે। બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં રેમડેસિવિર ઇન્જેક્શન વેચવા આવેલા યુવક યુવતી ઝડપાયા હતા। કોરોના મહામારીમાં પણ સુરતના મોટા વરાછા વિસ્તારમાં મોટી સંખ્યામાં યુવાનો ક્રિકેટ મેચ રમવા માટે એકઠા થયા હતા। પોલીસ વાન આવતા બાઇક લઈ યુવાનો ચાલતી પકડી હતી।
वलसाड शहर की कस्तूरबा हॉस्पिटल खाते वेंटिलेटर खाली न होवानुं बोर्ड लगाव्युं छे अने कोई पेशेंट ने लेवानी हाल ना पड़वामां आवी रही छे। संजेली में हाल चाली रहेल सामूहिक आरोग्य केन्द्र ने तत्काल कन्या प्राथमिक शाला खाते खसेड़वामां आवशे तेवो निर्णय करवामां आव्यो छे। सूरत में छेल्ला 1.5 वर्षथी तमाम स्विमिंग पूलो बंद रहता तरवैयाओए कॉजवे में कूदी स्विमिंग नी साथे तंदुरस्त रहेवानो अनोखो प्रयोग शोधी काढ्यो छे। एक हाथी नी सूंड वडे फटाकड़ाबाजी जोई क्रिकेटरो फिदा थया छे। हाथी ना आ वीडियो जोईने इंग्लेंड ना पूर्व कैप्टन माइकल वॉन अने भारत ना पूर्व ओपनर वीरेंद्र सहवाग पण खुशखुशाल थया छे। जूनागढ़ बेसाणमां नियामक आयुष गांधीनगर तेमज जूनागढ़ आयुर्वेदिक अधिकारी द्वारा रोग प्रतिकारक उकाळानुं वितरण करवामां आव्युं छे। सूरतमां मोड़ी रात्रे दारूना अड्डा पर जनताए रेड करी होवानो वीडियो हाल सोशियल मीडियामां वायरल थई रह्यो छे। गुजरात प्रदेश पूर्व प्रमुख अर्जुन मोढवाड़िया आजे पाटण आवी पहोंच्या हता त्यारे तेमणे धारपुर होस्पिटलना कोविड वोर्डनी खास मुलाकात लीधी हती। તમારી આજુબાજુની તમામ ઘટનાઓ તમારા શહેરના તમારા જિલ્લાના નવીનતમ સમાચાર દિવસભરની ઘટનાઓનું વિવરણ જુઓ દિવ્યાંગ ન્યૂઝના સ્પીડ ન્યૂઝમાં સાંજે 4 કલાકે અને રાત્રે 8 કલાકે।